नाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेव श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोऽस्तुते तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च पासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी निर्विशेषा शून्यवादी पाश्चात् देशकारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादिकार भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वने सादर प्रणाम हरे कृष्ण दीप्ति माता जी धन्यवाद दीप्ति माता जी हरे कृष्ण हरे कृष्ण प्रभु प्रभुपाद की जय श्री राधा गोविंद प्रणाम ओके આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનું 14મો અધ્યાય જેનું નામ છે ગુણત્રય વિભાગ્ય આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભૌતિક પ્રકૃતિમાં જે 3 ગુણો રહેલા છે અવ્યક્તના રૂપમાં જે આપણને દેખાતા નથી એના સંદર્ભમાં આપણને બતાવશે કે કેવી રીતે આપણે એનાથી બંધાઈ જઈએ છીએ અને અલગ અલગ ગુણોનો જે પ્રમાણે આપણા ઉપર પ્રભાવ હોય છે એ પ્રમાણે આપણી કેવી વિચાર શ્રેણી હોય છે કેવી મનોસ્થિતિ હોય છે કેવા પ્રકારના કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને સાથે સાથે ભગવાન આપણને પણ બતાવશે કે કયા ગુણોમાં આપણે જ્યારે મૃત્યુ પામીએ છીએ તો આપણી આગલી ગતિ શું થાય છે પછી આપણને સંદર્ભમાં એમાં પ્રશ્ન થાય કે આ ગુણોને પારખવા આપણે કેવી રીતે કે આપણા ઉપર કયા ગુણોનો પ્રભાવ છે તો એ પણ ભગવાન આપણને ટેસ્ટના રૂપમાં બતાવે છે કે કેવી રીતે આપણે કયા ગુણોના પ્રભાવ હેઠળ જીવીએ છીએ આપણે એને પારખી શકીએ પછી અંતમાં જ્યારે અર્જુનનો પ્રશ્ન હોય છે કે આ ત્રણેય ગુણોને આપણે ગુણાતીત એટલે કે ત્રણેય ગુણોને પાર કેવી રીતે કરવા તો એનો ઉપાય પણ ભગવાન બતાવે છે અને અર્જુનનો પ્રશ્ન હતો કે આ જે ગુણાતીત વ્યક્તિ હોય અથવા જેણે ત્રિગુણોની માયાને પાર કરેલી હોય તેનું આચરણ કેવું હોય એની જીવનશૈલી કેવી હોય તો એના સંદર્ભમાં પણ ભગવાન આપણને 4 શ્લોકમાં એ ભક્તના ગુણો બતાવે છે જેણે જે ગુણાતીત થયેલો હોય તો આ રીતે આમ જોવા જઈએ તો આ અધ્યાય આપણા માટે એટલો બધો મહત્વનો છે કે આપણે કારણ કે બધા અત્યારે ત્રિગુણી માયાથી બંધાયેલા છીએ બધા આપણે એનાથી બદ્ધ થયેલા છીએ અને એ સંદર્ભમાં આપણે જાણવું બહુ જરૂરી છે કે આ ત્રિગુણી માયાને આપણે પાર કેવી રીતે કરી શકીએ ઓળંગી કેવી રીતે કરી શકીએ તો એ રીતે આપણે આ અધ્યાય આપણે કહી શકીએ કે આપણા માટે બહુ મહત્વનો છે અને શરૂ કરતા પહેલા હેમાંગી માતાજી એક પ્રશ્ન પૂછવાનો છે આપણે આવતીકાલે જે આપણે ભક્તિ સદાચારનો ક્લાસ છે તો કે આ ક્લાસની સાથે લિંક નથી પણ તમે છો એટલા માટે પૂછી જો કારણ કે ગઈકાલે ગયા અઠવાડિયે આપણે શું છે ક્લાસ વચ્ચેથી ઇન્ટરપ્ટ કરવો પડ્યો હતો તો એકવાર તમે જરા કન્ફર્મ કરી લેજો ને કે આ વખતે એવું કઈ છે કે પછી જીવેશ્વર પ્રભુજીને કાલે જ મેસેજ કર્યો છે હજી એમનો રિપ્લાય નથી આવ્યો એટલે આજે કોલ કરીને એમને પૂછી લો ઓકે પ્લીઝ પિન ચેન્જ કરવાની છે કે ટાઈમ ચેન્જ કરવાનો છે પૂછી લો એમને હા યસ સર બરાબર ઓકે
અને બીજી એક જાણકારી કે ભાઈ આપણે આના પછી જેમ ગઈકાલની જેમ આપણે બેક ટુ બેક ક્લાસ આપણે બ્રિજ ક્લાસના પણ છે આપણે તો એના સંદર્ભમાં આજે પણ આપણે હોઈ શકે જો ટાઈમ ઓછો હશે તો આપણે પ્રશ્નોત્તરી મુલતવી રાખશું અને પછી આવતીકાલે આપણે 13, 14 અને 15 અધ્યાયની ત્રણેયની એક સાથે જો કોઈને કોઈ પ્રશ્ન હશે તો આપણે લઈ લેશું. તો હવે આપણે આગળ વધીએ. આમાં અર્જુનનો પ્રશ્ન છે, શરૂઆતમાં નથી આવતો પણ છેલ્લે પ્રશ્ન આવે છે. શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ત્રિગુણી માયા વિશેનું આપણને સરસ રીતે ડિટેલમાં આપણને જ્ઞાન સમજાવે છે. તો શરૂઆત કરતા આપણે જોઈએ તો 5મા શ્લોકમાં ભગવાન કહે છે આપણને કે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. એ કયા 3 ગુણો છે? તો કે તે છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે હે મહાબાહુ અર્જુન તે આ 3 ગુણોથી બદ્ધ થઈ જાય છે. એટલે કે જો આ જે ત્રિગુણી માયા જે છે એ આપણે આ ભૌતિક પ્રકૃતિમાં ઓલરેડી રહેલી છે, આપણે જેને આપણે અવ્યક્તના રૂપમાં છે, એટલે કે આપણને દેખાતી નથી. આપણે જેમ આપણા ઘરમાં કોઈ કમ્પ્યુટર અથવા લેપટોપ હોય, મોબાઈલ હોય, એમાં આપણે શું છે એક સોફ્ટવેર હોય. આજે જેમ કે માની લો તમે ઘરેથી નવો મોબાઈલ લઈ આવો, નવું કમ્પ્યુટર લઈ આવો, નવો લેપટોપ લઈ આવો અને એમાં કોઈ પણ જાતના સોફ્ટવેર ડાઉનલોડ ન કરેલા હોય તો તમારા માટે કમ્પ્યુટર ચાલી શકે? બોલો, એ મોબાઈલ તમને કઈ કામમાં આવે? કઈ કામમાં ન આવે તમારે. એટલે કે આ ભગવાને શું છે આ ત્રિગુણી માયા જે છે એની સોફ્ટવેરના રૂપમાં આપણને આ ભૌતિક પ્રકૃતિની સાથે આપણને આપેલી છે કે જેથી કરીને આપણે કહી શકીએ ને ભૌતિક પ્રકૃતિમાં ભગવાને 3 રમકડા આપણને આપેલા છે અને 3 રમકડાથી આપણે રમ્યા કરીએ છીએ અને 3 રમકડાથી આપણે એનાથી આપણે બંધાઈ પણ જઈએ છીએ. તો આ રીતે આપણે જે ત્રિગુણી માયા જે છે ભૌતિક પ્રકૃતિમાં રહેલી છે એ 3 છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. અને જે મેં ભગવાન બતાવે છે એટલે કે જેવો આપણો જન્મ થાય છે આમાં બધા પ્રાણીઓ અથવા બધા જીવો જે છે આ ત્રિગુણી માયાથી બંધાયેલા હોય છે. એમાં ખાલી મનુષ્ય જીવન નથી આવતા પણ બાકી બધા જ પ્રાણીઓ અથવા પક્ષીઓ પણ છે ત્રિગુણી માયાથી બંધાયેલા જ હોય છે. આપણે એમાં પારખવું જે છે બાકી બધા જીવોમાં થોડું ઘણું ડિફિકલ્ટ થઈ જાય છે, પણ આ ભગવદ્ ગીતામાં ભગવાન આપણને મનુષ્યના સંદર્ભમાં છે ને કેવી રીતે આપણે પારખી શકીએ એ પણ આપણને બતાવે છે. તો જેવા આપણે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ એટલે કે વન્સ as soon as we come in contact with the nature, એટલે કે આ ભૌતિક પ્રકૃતિની સાથે જેવા સંસર્ગમાં એવા આપણે આ ત્રિગુણી માયાથી છે આપણે ઓટોમેટિકલી બંધાઈ જઈએ છીએ. એવું નથી કે આપણે ન ચાહતા હોવા છતાં પણ આપણે આનાથી બંધાઈએ છીએ અથવા તો ચાહીએ તો પણ આપણે એનાથી આપણે એને ઓળંગી પણ શકીએ અને પાર કરી પણ શકીએ. આપણા માટે કોઈ બીજો ઉપાય નથી, કેવળ એકમાત્ર ઉપાય ભગવાન જે આપણને આ અધ્યાયમાં બતાવશે, જો એ આપણે અપનાવીએ તો જ આ ત્રિગુણી માયાના બંધનમાંથી છે ને આપણે છૂટી શકીએ. અધરવાઇઝ કોઈ રીતે આપણે આ ત્રિગુણી માયાના બંધનમાંથી છૂટી ન શકીએ અથવા એને ઓળંગી ન શકીએ. એટલા માટે ભગવાન કહે છે કે તે આ 3 ગુણોથી બદ્ધ થઈ જાય છે, એટલે કે બંધાઈ જાય છે. હવે પછી આગળ ભગવાન આપણને બતાવે છે અલગ અલગ ગુણોમાં કેવી આપણી મનસ્થિતિ હોય છે, કેવી આપણી વિચારવાની પ્રક્રિયા હોય છે અને કેવા કાર્યોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. તો 6થા શ્લોકમાં ભગવાન કહે છે કે હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો હોય છે. સત્વગુણ આપણે એટલે કહી શકીએ કે થોડો ઘણો સારો ગુણ છે. કારણ કે શું કામ એ સારો છે? કારણ કે આ ગુણમાં જે માણસ પ્રસ્થાપિત થયેલો હોય અથવા જે એની વિચાર શ્રેણી હોય અથવા જો એનાથી આનાથી પ્રભાવિત થયેલો હોય એને થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન અથવા એના પોતાના મનુષ્ય જીવનના લક્ષ્ય વિશે થોડું એણે જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય. એટલા માટે ભગવાન કહે છે કે પ્રકાશ આપનારો. પ્રકાશ એટલે કે જ્ઞાન આપનારો. અને જ્યારે આવી રીતે એને આધ્યાત્મિક જ્ઞાન મળેલું હોય છે અથવા આત્મજ્ઞાન મળેલું હોય છે ત્યારે એ બધા પાપ કર્મોમાંથી છે ને બને ને ત્યાં સુધી પોતે એમાં પ્રવૃત્ત બી નથી થતો અને કોઈ જાણતા અજાણતા પાપ થઈ ગયા હોય તો પણ એના પ્રાયશ્ચિતના રૂપમાં પોતે કંઈક ને કંઈક રસ્તો ગોતવાની કોશિશ કરે છે કે ભાઈ આ પાપ મારાથી કેવી રીતે થઈ ગયું. એટલા માટે ભગવાન કહે છે એ સર્વ પાપ કર્મોથી મુક્ત કરનાર હોય છે. કારણ કે આ આત્મજ્ઞાન અને આ આધ્યાત્મિક જ્ઞાન કેળવીને એ પોતે અલગ અલગ પાપોમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને ગોતવા માટે બહુ મથામણ કરે છે અને કહે છે કે જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. હવે આમાં ભગવાન સુખ બતાવે છે તો ડેફિનેટલી આ દુઃખાલયમાં શ્વાસતામાં આપણને કોઈ સુખ શાંતિ મળવાના જ નથી. પણ જે મનુષ્ય સતોગુણમાં પ્રસ્થાપિત થયેલો હોય અથવા સતોગુણના પ્રભાવ હેઠળ જીવતો હોય અને આવી રીતે આધ્યાત્મિક જ્ઞાન અને આત્મજ્ઞાનમાં વધારે પ્રવૃત્ત થવાની એની ઈચ્છામાં કેળવતો હોય ત્યારે એને સુખની અનુભૂતિ કેવી રીતે થાય છે? તો કે જાણી જાય છે કે ભાઈ આ ભૌતિક દુનિયામાં કોઈ સાચું સુખ છે જ નહીં, બધું ટેમ્પરરી સુખ છે. અને સાચું સુખ ક્યારે છે? તો કે ભાઈ જ્યારે આપણે ભગવાનની સાથે જોડાવાની કોશિશ કરશું અને એને પ્રાપ્ત કરવાની કોશિશ કરશું
ત્યારે જ આપણને સુખ મળશે. એટલે કે આવી રીતે પોતાના મનમાં પોતે શાંતિ અને સુખ પોતે અનુભવે છે અને એવી રીતે પોતાના મનુષ્ય જીવનના લક્ષ્ય તરીકે એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે પોતે વધારે ને વધારે પ્રવૃત્ત થાય છે. એટલા માટે કહે છે કે સુખ તથા જ્ઞાનથી બદ્ધ થઈ જાય છે, કારણ કે એ જ્ઞાન પણ કેળવે છે અને આવા જ્ઞાનથી એના મનના અંદરમાં જે બધા જે કહે ને કે મોહ માયા અને આકર્ષણ હોય છે એના પ્રત્યે પોતે અંકુશ મેળવી પણ શકે છે, પોતે પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે. એટલે કે એ સંદર્ભમાં એને થોડું ઘણું આપણે કહી શકીએ કે સુખની પ્રાપ્તિ થાય છે. હવે ભગવાન આપણને રજોગુણ વાળાની આપણે પણ અવસ્થિતિ બતાવે છે કે જે રજોગુણના પ્રભાવિત હોય છે અથવા તો જે રજોગુણથી બંધાયેલો હોય છે અથવા તો વધારે માત્રામાં એના ઉપર રજોગુણ બહુ જ પ્રભાવિત થયેલો હોય છે, તો એની દશા કેવી હોય છે? તો કે છે, હે કુંતી પુત્ર, રજોગુણથી ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ અને તૃષ્ણાઓ ક્યારે કારણે થાય છે? એટલે કે જે માણસ રજોગુણના પ્રભાવિત હોય એના મનમાં શું છે, કંઈક ને કંઈક નવી નવી ઈચ્છાઓ અથવા તો કહી શકીએ કે ભાઈ પોતાના ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે કંઈક ને કંઈક જરૂરિયાતો પોતે ઊભી પણ કરે છે અને બીજાને જોઈને પોતે એમાંથી આકર્ષાય પણ છે કે ભાઈ મારે પણ આ મેળવવું છે. એટલે કે એના મનમાં હવે કંઈક ને કંઈક ઈચ્છાઓ પણ થાય છે અને બીજાને જોઈને ઈર્ષ્યા જાગે છે અથવા તો એ મેળવવાની એને પ્રાપ્તિ કરવાની એની ઈચ્છા જાગે છે, એટલે કે તૃષ્ણા જાગે છે, એ ટાઈપની તરસ એના મનમાં જાગે છે કે ભાઈ એની પાસે છે, હું પણ મેળવી લઉં, એનાથી આગળ વધી જાઉં, મારી પાસે પણ આ થઈ જાય, મારી પાસે પણ ઓલું થઈ જાય. એટલે કે એક ઈચ્છાથી બીજી થાય, ત્રીજી, એવી તેમ કરીને કંઈક ને કંઈક એના જીવનમાં ઈચ્છાઓ આવતી જ હોય છે. કોના માટે? તો કે જે રજોગુણથી બહુ પ્રભાવિત થયેલો હોય અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. હવે જે માણસ સતોગુણમાં હોય છે એ તો આપણે જાણી ગયા કે ભાઈ જ્ઞાનથી પ્રભાવિત થયેલો હોય છે, આત્મજ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાનથી. એ રીતે પોતે પોતાની ઇન્દ્રિયોના વિષય ઉપર કાબુ મેળવે છે અને થોડું ઘણું ભગવાનને પ્રાપ્તિ માટેના માર્ગ ઉપર આગળ વધે છે, તો એને સુખ અને શાંતિ થોડુંક પ્રાપ્ત થાય છે. પણ જે માણસ એનાથી વિપરીત એટલે કે આ જો રજોગુણમાં પ્રભાવિત થયેલો હોય તો એને તો આપણે કહી શકીએ કે એને આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે તો એને સમય પણ નથી હોતો અને એમાં એને પ્રવૃત્ત થવાની એની ઈચ્છા પણ નથી હોતી, અથવા તો હોઈ શકે એને વધારે ને વધારે ટાળે છે. શું કારણ છે આ બધાનું? તો કે ભાઈ એના મનમાં હજી બાકી બધી આ ભૌતિક ભોગો ભોગવવાની ઈચ્છાઓ જે છે હજી પૂરી નથી થઈ, તૃપ્ત નથી થઈ, એની તરસ હજી छिपाણી નથી. એને હજી ઘણું બધું અમર્યાદિત રીતે બધું મેળવવું છે, ઘણું બધું ભેગું કરવું છે અને અસંખ્ય રીતે આપણે અલગ અલગ વસ્તુઓ, ચીજો, માણસોને બધાને એને ભોગવવા છે. એટલે કે આ બધું પ્રાપ્ત કરવા માટે ઘણા બધા ઉદ્યમ કરે છે, ઘણા બધા કાર્યોમાં પ્રવૃત્ત થાય છે, ઘણા બધા એવા પ્લાન બનાવે છે અને પોતાની યોજના પ્રમાણે પોતે આગળ વધે છે અને ગધેડાની જેમ મહેનત કરે છે. અને જ્યારે આવા બધા કર્મોથી પોતે પ્રવૃત્ત થાય છે તો એના માટે ભગવાન કહે છે કે સકામ કર્મથી. કારણ કે સકામ કર્મ શું કામે? કારણ કે એને ફળ મેળવવાની કઈ ઈચ્છાથી આવી રીતે પોતાના બધા લક્ષ્ય બનાવ્યા છે અને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પોતે બહુ મહેનત કરે છે, ગહન મહેનત કરે છે. એટલા માટે એને કહે છે કે સકામ કર્મથી. અને જે માણસ આવી રીતે જે સકામ કર્મ કરતા હોય, એટલે કે સકામ કર્મ શેનું ઓપોઝિટ છે? તો કે નિષ્કામ કર્મનું ઓપોઝિટ. તો હવે જે નિષ્કામ કર્મ કરે છે એ ભગવાને શું કીધેલું છે કે બંધન કરતા કર્મ નથી. અને એનાથી ઉલટું એટલે કે આવી રીતે જે સકામ કર્મમાં પ્રવૃત્ત થતો હોય તો એ ડેફિનેટલી એનાથી ઉલટું જ ફળ મળવાનું છે, એટલે કે બદ્ધ થઈ જવાનો છે. એટલે કે એ સકામ કર્મમાં જયારે પ્રવૃત્ત થાય છે, જાણતા અજાણતા પણ ઘણા બધા ખોટા કર્મો બી થઈ જાય છે, પાપ કર્મો બી થઈ જાય છે. તો આ રીતે બધાથી પોતે બદ્ધ થઈ જાય છે. આવી રીતે ભગવાન બતાવે છે કે જે રજોગુણના પ્રભાવ હેઠળ જીવતો હોય અને એમાં કાર્ય પ્રવૃત્ત કરતો હોય અથવા એની વિચારસરણી હોય એ આવી રીતે પોતે બદ્ધ થાય છે. હવે ભગવાન આપણને તમોગુણની સ્થિતિ બતાવે છે. તો 8મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. એટલે કે ડેફિનેટલી આ જે માણસ તમોગુણમાં પ્રભાવિત થયેલો હોય અથવા તમોગુણની અસર હેઠળ પોતે જીવતો હોય એને આપણે સૌથી પહેલા તો ભગવાન કહે છે કે અજ્ઞાની હોય છે. એટલે કે એને કોઈ જાતનું આધ્યાત્મિક જ્ઞાન હોતું નથી. થોડું ઘણું માની લ્યો એને ભૌતિક દુનિયાનું જ્ઞાન હશે તો એ જ્ઞાન પણ શું છે, અવળે માર્ગે વાપરે છે, સારા કર્મ માટે નથી વાપરતો. એટલીસ્ટ જે રજોગુણમાં જે સકામ કર્મ જે પ્રવૃત્ત થયેલો હોય છે, આપણે કહી શકીએ કે થોડો ઘણો એ આવી રીતે બધી ઈચ્છાઓમાં પ્રવૃત્ત થાય છે. એનો હોઈ શકે પોતાના માટે હોય, પોતાના પરિવારજનો માટે હોય, કા સમાજ કલ્યાણ માટે પણ હોય, કંઈક ને કંઈક હોય, કંઈક પણ એને ફળ પ્રાપ્તિ માટે છે. હોઈ શકે સારા કાર્યોમાં પ્રવૃત્ત થયેલો છે. પણ જે આવા તમો ગુણમાં હોય છે ને એને તો આવું કોઈ જ્ઞાન હોતું જ નથી
અને એ જે કાંઈ પણ થોડું ઘણું બી ભૌતિક દુનિયાનું જ્ઞાન પ્રાપ્ત કરે છે એને પણ અવળે માર્ગે વાપરે છે, અથવા તો ઊંધી દિશાએ વાપરે છે, અથવા તો લોકોનું અહિત કરવા માટે વાપરે છે, લોકોને નુકસાન કરવા માટે વાપરે છે. એટલા માટે કહે છે કે અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો તમોગુણ સર્વ દેહ જીવોનો મોહ છે. એટલે કે આમાં વધારે ને વધારે મોહિત થતો જાય છે અને એમાં ખોટી રીતે પોતે પોતાની ઉદ્યમ અથવા તો મહેનત કરે છે અને એવી રીતે લોકોને નુકસાન અથવા અહિત કાર્યમાં પોતે પ્રવૃત્ત થાય છે. અને આ ગુણના પરિણામો શું છે? પાગલપણ. પાગલપણ અહીંયા ભગવાન શું કામ કહે છે? કારણ કે એને સારા કાર્ય માટે નથી વાપરતો, પણ એને અવળા કાર્ય માટે વાપરે છે, એટલે એક જાતનું પાગલપણ છે. આજે જેમ આપણે આ દુનિયામાં જોઈએ તો ઘણા બધા સાયન્ટિસ્ટ લોકો એવા હોય છે કે જે એવી એવી ખોજમાં લાગેલા હોય છે કે એવા એવા હથિયારો અને એવા એવા બોમ્બનો આવિષ્કાર કરે છે કે જે લોકોને બહુ મોટો વિનાશ સર્જે. તો જો આટલા મોટા સાયન્ટિસ્ટ થયેલા હોય, થોડું ઘણું આટલું મોટું સારું ભૌતિક દુનિયાનું જ્ઞાન મેળવેલું હોય, એના સારા કાર્ય માટે ન વાપરી શકે, પણ આવી રીતે ખોટી રીતે વાપરતા હોય તેની જાતનું પાગલપણ જ કહેવાય ને. આપણે કેટલું અહિતકારી કાર્ય કરી રહ્યા છે એ લોકો, અને આળસ તથા નિંદ્રા હોય છે. સાથે સાથે ભગવાન આપણને એ પણ અહીંયા બતાવે છે કે જે લોકો તમોગુણના પ્રભાવમાં હોય છે કે માની લો આવી રીતે ખોટા કાર્યોમાં અથવા જ્ઞાનમાં પ્રવૃત્ત ન થયેલા હોય તો આપણે કહી શકીએ જે પોતાનું મનુષ્ય જીવન છે એકદમ બેદરકાર થઈને પોતે સંપૂર્ણ એને વેડફી નાખે છે. શેમાં વેડફે છે? તો કે ભાઈ નિંદ્રા અને આળસમાં. એટલે કે માની લો કંઈક કારણસર એને થોડું ઘણું પ્રાપ્ત થઈ ગયું હોય, બાપ દાદાની પ્રોપર્ટી કે બધું મળી ગયું હોય, અને એવી રીતે આપણે કહી શકીએ ને કે ખોટી રીતે એનો પણ દુરુપયોગ કરે છે. એક તો આમાં બે પ્રકારના તમોગુણી પ્રકારના માણસો, એક તો પોતે જ્ઞાન પ્રાપ્ત કરે ભૌતિક દુનિયાનું અને એના અવળે માર્ગે ઉપયોગ કરે, અને બીજા લોકો એવા હોય કે જેને થોડું ઘણું માની લે આવી રીતે અનાયાસે પ્રાપ્ત થયેલું હોય અને એનો પણ એ લોકો દુરુપયોગ કરે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા પાગલપણ, આળસ અને નિંદ્રા હોય છે કે જે બધા જીવને બાંધે છે. એટલે કે ડેફિનેટલી જે તમોગુણમાં હોય છે એની કેવી દશા થાય છે એ પણ ભગવાન હવે પછી આપણને આગળના શ્લોકોમાં પણ બતાવશે. હવે પછી 10મા શ્લોકમાં ભગવાન આપણને એ બતાવે છે કે આ જે 3 ગુણોનો આપણા ઉપર જે પ્રભાવ રહેલો છે એ શું એક સરખો હોય છે? એટલે કે શું બધાના 33.33% હોય છે? તો કે ના. તો હવે કયા ગુણનો પ્રભાવ વધારે છે, કયા ગુણનો પ્રભાવ ઓછો છે, અને કયા ગુણનો પ્રભાવ આપણે વધારવાનો છે, તો કયા ગુણનો પ્રભાવ આપણે ઘટાડવો જોઈએ, એનો ઉપાય પણ અહીંયા ભગવાન આપણને બતાવે છે. એટલે કે છે 10મા શ્લોકમાં, હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. એટલે કે માની લ્યો આ બધું જ્ઞાન જ્યારે આસ્તે આસ્તે પ્રાપ્ત કરવા માણસ, ત્યારે એની ઈચ્છા થાય કે ભાઈ ચાલ હવે મારે મારા રજોગુણ અને તમોગુણ ઓછા કરવા છે, એટલે કે સત્વગુણ વધારવા છે. એટલે કે બધી ચીજમાં જોઈએ આપણે, જેમ કે 100% હોય ને, તો હવે 100%માં માની લ્યો એના અત્યારે રજોગુણ છે 50%, 30% એના માની લ્યો તમોગુણ છે, અને 20% માની લ્યો એના સત્વગુણ છે. હવે વિચારે આ બધું જ્ઞાન જ્યારે પ્રાપ્ત કરી અને એમાં આસ્તે આસ્તે આગળ વધે કે ના ભાઈ મારે મારા સત્વગુણ વધારવા છે, સૌથી પહેલા કે ભાઈ મારે મારા તમોગુણ ઘટાડવા છે. એટલે કે ભાઈ એ જે 30% હતા માની લ્યો એના 20% કરે, એટલે કે 50% આવે રજોગુણ રહ્યા, 20% આપણે તમોગુણ રહ્યા, અને 30% એટલે કે 20%માંથી 30% એટલે હવે એના સત્વગુણ થઈ ગયા. એટલે કે થોડો ઘણો પોતે આગળ સારા જ્ઞાન તરફ પોતે વધ્યો. એને પરાસ્ત શોને કર્યા? રજોગુણ અને તમોગુણને પરાસ્ત કર્યા, અને સત્વગુણ ઉપર થોડું ફોકસ અને કન્સન્ટ્રેટ કર્યું, અને વધારવાની એને કોશિશ કરી. એવી જ રીતે ભગવાન આપણને બતાવે છે કે તો કોઈ વખત રજોગુણ, એટલે કે જ્યારે રજોગુણને આપણને વધારવાની ઈચ્છા હોય તો સત્વગુણ અને તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થઈ છે. જેમ આપણે જોઈએ કે યંગસ્ટર લોકો હોય, યંગસ્ટર લોકો નવી નવી પોતાનું માની લો ડિગ્રીઓને બધી મેળવી લીધેલું હોય, અને કારકિર્દીમાં પોતે પગલાં માંડવાનું શરૂ કરતા હોય, અને પછી એનો પરિવારને બધાની વૃદ્ધિ થાય, ત્યારે શું વિચારે કે મારે 2 ફ્લેટનો બેડરૂમનો ફ્લેટ નાનો પડે છે, 3 બેડરૂમનો લેવો છે, એક ગાડી લેવી છે, નવું ફર્નિચર વસાવવું છે, બાળકને મારે સારી સ્કૂલમાં એડમિશન અપાવવું છે, વાઈફ માટે આ ગિફ્ટ લેવી છે, એવી રીતે કેટલું બધી નવી નવી ચીજો વિચારતા હોય, નવા મોબાઈલ લેવા છે, આ લેવું છે, એ લેવું છે બધું. એટલે કે ત્યારે એ શું કરે, એનું જે રજોગુણ હોય છે એ આપણે કહી શકીએ કે થોડો ઘણો એનો પ્રભુત્વ જે છે એ વધારે ને વધારે થાય છે. એટલે કે ત્યારે એ શું વિચારે કે ભાઈ ચાલો હવે અત્યારે થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન ને બધું આપણે થોડું ઘણું પાછળ મૂકીએ, પછી જ આપણે કરશું. એટલે કે ત્યારે રજોગુણને ઘટાડે અને તમોગુણને પણ ઘટાડવાની કોશિશ કરે, ને આવી રીતે પોતે રજોગુણને આગળ વધારે. એવી જ રીતે ભગવાન કહે છે કે વળી કોઈ વેળા તમોગુણ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. હવે કોઈ માણસ માની લો આવી રીતે ઘણી બધી મહેનત કરતો હોય, પણ એને ફળ ન મળતું હોય, અને એની સામે કોઈ જોવે કે ભાઈ કંઈક ને કંઈક આગળું અવળું કરી અથવા તો કંઈક કાવા દવા કરીને ઘણો બધો આગળ નીકળી ગયો,
હવે એને ઈર્ષા થાય કે જો આની પાસે તો એટલી લાયકાત બી નથી, એટલું એના કરતા તો વધારે હું ભણેલો છું, એના કરતા તો મારી પાસે અનુભવ વધારે છે, તો પણ જો એની પાસે કેવી રીતે ગાડી આવી ગઈ, એનું પ્રમોશન થઈ ગયું, આ થઈ ગયું, તે થઈ ગયું, આવી રીતે પ્રમાણે ઈર્ષા કેળવે એટલે હવે પોતે માની લો પોતે સત્વગુણ અને રજોગુણમાં જીવતો હોય પણ ફળ નથી મળતું, પાછો પડે છે. એટલે કે હવે ઈર્ષાના કારણે શું કરે, એ પોતે પણ તમોગુણમાં વધારે ને વધારે પ્રવૃત્ત થાય અને આવી રીતે જેનું રજોગુણની જે ઈચ્છા હોય બધી પોતે પૂરી કરે. ત્યારે આપણે જોઈ શકીએ કે સત્વગુણ અને રજોગુણ બંને આપણે થોડા ઘણા નબળા પડી જાય અને તમોગુણમાં માણસ આવી રીતે આગળ વધે છે. આ બધી સામાન્ય માણસની આપણે કહી શકીએ ને કે ભાઈ એની જે પ્રમાણે જિંદગી આગળ વધતી હોય ને એ પ્રમાણે ઘટના પ્રમાણે તમે જુઓ, કોઈ પણ માણસને તમે એક જ ગુણમાં જે હોય એ કોન્સ્ટન્ટ નો જુઓ. જેમ કે આપણે નાના બાળકનો પણ એક્ઝામ્પલ લઈએ. નાનું બાળક જ્યારે જન્મ્યું હોય ત્યારે તો કાંઈ જાણતું કરતું ન હોય ને, પણ માની લો થોડું થોડું જેમ મોટું થતું જાય, ત્રિગુણી માયાથી તો એ બંધાઈ જ ગયું છે. ઓટોમેટિકલી ભગવાને આપણને સ્ટાર્ટિંગમાં જ કીધું કે જેવો આ બધા જીવ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્રિગુણી માયાથી બદ્ધ થઈ જાય છે. તો ક્યારેક તમે જો નાનું બાળક નાનપણમાં ક્યારેક બહુ તોફાની હોય, બહુ ઉપદ્રવી હોય, આપણે એટલા તોફાન કરે કે કોઈ એને સંભાળી ન શકતું હોય, અને એ જ બાળક તમે જો જરાક પછી આસ્તે આસ્તે મોટો થાય ત્યારે એનો ગુણોનો પ્રભાવ કેવો ચેન્જ થઈ ગયો છે. કોઈ માણસ માની લો નાનપણમાં હોય ને જોયેલો હોય ને 2-5 વર્ષ પછી જોવે, અરે આ બાળક તો પેલા કેટલો તોફાની હતો, કેટલો ઉપદ્રવી હતો, અત્યારે કેટલો શાંત થઈ ગયો છે, કેટલું બધાનું માને છે, કેવી રીતે સરસ રીતે ભણવામાં પ્રવૃત્ત થઈ ગયો છે. તો આ પણ આપણે કહી શકીએ કે ગુણોની અસર ઓટોમેટિકલી થાય છે. પહેલા તો શું છે, એની જે અંદર આત્મા જે છે ઘણા બધા જન્મોથી આપણે આગળ વધેલી હોય છે. એટલે કે એ જેને સંસ્કાર પ્રાપ્ત કર્યા હોય છે રાતોરાત તો ચેન્જ ન થાય. એટલે કે હોઈ શકે એના સંસ્કાર અથવા એ જે ગુણો પ્રાપ્ત કરેલા હોય આત્માએ, નાનપણમાં આપણને બાળક બહુ તોફાની અને ઉપદ્રવી દેખાય, પણ પછી જેમ જેમ સંગાત વધે છે, સારા કુટુંબમાં એનો ઉછેર થાય છે, પરિવાર સાથે જોડાય છે, સારી સંગત સાથે જોડાય છે, તો હોઈ શકે એ જેનો તમો ગુણ છે ઓટોમેટિકલી આસ્તે આસ્તે સત્વગુણ અને રજોગુણ એનામાં વધારે થાય. એવી જ રીતે તમે જો કોઈ માણસ તમે હોય, સ્ટાર્ટિંગમાં આપણને યંગસ્ટર હોય ત્યારે આપણને એટલો ઓલો કે ને કેવી દેખાતો હોય, એટલી બધી એની મહત્વાકાંક્ષા ને બધી ઈચ્છાઓ હોય કે ભાઈ મારે તો આમ ફરવું છે, મારે આ વિદેશ પ્રવાસ કરવો છે, મારે આ મેળવવું છે, આટલી ગાડી લેવી છે, ઓફિસમાં આટલું ટર્નઓવર કરવું છે, આટલું કર્યું છે, ઘણી બધી ઈચ્છાઓ હોય. પણ માની લો હવે થોડી ઘણી ઈચ્છાઓ પૂરી થઈ, થોડી ઘણી ઈચ્છાઓ પૂરી ન થઈ અને આસ્તે આસ્તે ક્યાંયથી એને આવી લિંક મળી ગઈ અને એવી રીતે ભગવદ્ ગીતાના અને બધાના ક્લાસમાં પોતે આગળ વધ્યો લેવલ 1, 2, 3, 4માં, અને પછી એને આસ્તે આસ્તે સમજણ કેળવાય કે ના ભાઈ આજે હું આટલી બધી મહેનત કરું છું બધું શેના માટે, શું કામે, આ બધામાંથી તો કાંઈ મારી સાથે આવવાનું નથી. તો પછી મારી સાથે જે આવવાનું છે, જેમ ભગવાન આપણને 8મા અધ્યાયમાં બતાવે છે કે મરતી વેળા જેવી જેવી ઈચ્છાઓ કેળવશું એવી રીતે આપણને આગલો જન્મ થશે, અને જો ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા કેળવશું તો ભગવાનના ધામમાં જશું. તો અલ્ટિમેટલી લક્ષ્ય તો આપણું એ જ છે. હવે એ જ્ઞાન પ્રાપ્ત થયું હોય, માની લો હવે ડિસાઈડ કરે કે ભાઈ હવે આસ્તે આસ્તે મારે રજોગુણ ઓછા કરવા છે અને સતોગુણ વધારવા છે, તો પછી એ જ માણસને તમે 5 વર્ષ 10 વર્ષ પછી તમે જુઓ તો એવો શાંત થઈ ગયો હોય, એવી સરસ મજાની ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય અને એવી રીતે અલગ અલગ ઈચ્છાઓ પર એને બહુ કાબુ મેળવેલો હોય, આપણને લાગે આ માણસ કેટલો બધો ચેન્જ થઈ ગયો. 5 વર્ષ પહેલા 10 વર્ષ પહેલા કેવો આપણને દેખાતો હતો, કેટલી બધી મહત્વાકાંક્ષા હતી અને ઘણું બધું એને મેળવેલું બી હતું. અને અત્યારે તમે જો જે મેળવેલું છે એ બધું હવે ત્યાગ ભાવનાથી બધું આસ્તે આસ્તે છોડી રહ્યું છે તમારે જો. એટલે કે આ રીતે જે ગુણનો પ્રભાવ છે આપણને ઘણા માણસોમાં આપણને એપરન્ટલી આવી રીતે જોવા મળે બી તમારે. ઇવન આપણા પોતામાં પણ આપણે એવી રીતે આપણે પારખી શકીએ અથવા તો જોઈ શકીએ. હવે પછી આગળના શ્લોકમાં ભગવાન આપણને એ જ કહેશે કે આ જે ગુણો આપણા ઉપર જે પ્રભાવ રહેલો છે આપણે કેવી રીતે પારખવા જોઈએ. તેના સંદર્ભમાં પહેલા આપણને કહે છે કે આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલતી રહેતી હોય છે. એટલે કે આ કન્ટિન્યુઅસલી કે ને કે આપણે ટગ ઓફ વોર જેવું છે આપણે. એટલે કે આ સત્વગુણ આપણું જે મન જે છે અને સત્વગુણ, રજોગુણ અને તમોગુણના 3 દોરડા જે છે કન્ટિન્યુઅસલી આખી જિંદગી આપણે કહીએ તો સતત એકબીજા તરફ પોતાના તરફ ખેંચવાની કોશિશ કરે છે આપણે. અને આના સંદર્ભમાં આપણે જેમ સમજીએ ને, આપણે માની લો પેલા પિકનિકમાં જતા ને ત્યારે કેવી ઓલી ગેમ રમતા ને, એટલે દોરડા ખેંચવા વાળી વચ્ચે લાઈન ખેંચેલી હોય, તો અહીંયા તો 2 દોરડા નહીં પણ આપણે કહીએ કે 3 દોરડા છે, જે વચ્ચે કોને આ શેની લાઈન છે, તો કે આપણા મનની લાઈન છે. આ 3 દોરડા જે છે આપણા ઉપર પ્રભાવિત થયેલા હોય છે અને એકબીજા તરફ આપણને ખેંચી રાખે છે. આપણે કેવી રીતે એના ઉપર પ્રભુત્વ મેળવવું અથવા કેવી રીતે કાબુ મેળવવા, એના સંદર્ભમાં ભગવાન હવે આપણને ટેસ્ટ પણ આપણને આપે છે. તો 11મા શ્લોકમાં કહે છે
કે જ્યારે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે. આપણા શરીરના 9 દ્વાર છે. આપણે 2 આંખ, 2 કાન, 2 નાસિકા, મોઢું, ગુદા અને જનેન્દ્રિય. આ બધા આપણે કહી શકીએ કે આપણા શરીરના ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ છે. આપણે એટલે કે થોડું ઘણું આપણે બધું અંદર ગ્રહણ કરીએ છીએ અને થોડુંક મળમૂત્ર ત્યાં કરીને આપણે બહાર બી કાઢીએ છીએ. એટલે કે આ રીતે આપણા શરીરના જે 9 દ્વાર છે, એટલા માટે ભગવાન કહે છે કે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય. એટલે કે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ આપણે શું જોવાનું છે, શું સાંભળવાનું છે, શું બોલવાનું છે, ક્યાં આપણે આપણી ઇન્દ્રિયોનો આપણે ઉપયોગ કરવાનો છે અને કેવી રીતે ઉપયોગ કરવાનો છે. એ જ્યારે આપણે આધ્યાત્મિક જ્ઞાન અને આત્મજ્ઞાન મેળવીએ ત્યારે એવી રીતે પછી આપણા ઇન્દ્રિયોના વિષયો જે છે એમાં ભૌતિક દુનિયાના મોહ માયામાંથી આપણે એના ઉપર સંકુચ કરી, એના ઉપર આપણે કહીએ ને કે સંયમિત કરી, એના ઉપર આપણે કાબુ મેળવીએ અને પછી આપણે જ્યારે ભગવાન તરફ વાળીએ ત્યારે ભગવાન કહે છે કે આ પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે. એટલે કે વધારે ને વધારે સત્વગુણમાં આપણે પ્રવૃત્ત થઈને આગળ વધવાની આપણે જ્યારે ઈચ્છા કેળવીએ ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. એટલે કે અહીંયા ભગવાન આપણને સત્વગુણની ટેસ્ટ આપે છે. ઘણી વાર આપણે જો અત્યારે જેમ કે આ સવારના 6 વાગ્યાના આપણે બેચમાં બધા જોડાયેલા છીએ, આના માટે શું છે, આપણે સવારે વહેલું ઉઠવું પડે. ઘણા લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા બી હશે, નિત્યકર્મ કરીને પોતાના જે જાપમાળાની સંખ્યા હશે કરતા હશે, મંગળા આરતી કરતા હશે અને પછી આપણા ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાતા બી હશે. આના સંદર્ભમાં જો અત્યારે તો ગરમી ચાલે છે, કદાચ આપણને વહેલું ઉઠવું તરત નીંદર ઉડી બી જાય આપણે. પણ હવે જ્યારે શિયાળાનો સમય આવશે ત્યારે આપણને જરાક આળસ બી આવે, નીંદર બી આવે. પણ જ્યારે આ જ્ઞાનમાં આપણે પ્રકાશિત હોઈએ ત્યારે આપણને ખબર પડી ગઈ હોય, ના ભાઈ મારે ઉઠવાનું છે. એટલે કે આપણે ક્યારે ઉઠવું, કેવી રીતે ઉઠવું, શું સાંભળવું, કેવા આપણો સમય વાપરવો, એ બધી ચીજ જ્યારે આપણને આ જ્ઞાનથી ખબર પડી જાય ત્યારે આપણે જ્યારે પ્રવૃત્ત થઈ જઈએ તો આપણે સમજવાનું કે ભાઈ આપણે સત્વગુણમાં છીએ. પણ હવે એ વખતે ત્યારે આપણને જો આળસ આવે, ઠીક છે હવે સાંભળેલું જ છે ને, પાછો નેક્સ્ટ મંથમાં બીજો બેચ આવશે ને ત્યારે જોઈન કરી લેશું, રેકોર્ડિંગ આવે છે ને એ સાંભળી લેશું અને આવી રીતે સુતા રહીએ તો આળસ થઈ ગઈ. અને પછી કોઈ દી આવતું નથી, રેકોર્ડિંગ પણ સંભળાતું નથી, ક્વિઝ સોલ્વ થતી નથી, આગલા મહિને પાછું કંઈક બીજું કારણ આવી જાય, આપણે બેચમાં રજીસ્ટર જ ન કરાવી શકીએ તો શું થયું? દેટ મીન્સ કે આપણે તમોગુણમાં જીવીએ છીએ આપણે. કારણ કે આળસ અને નિંદ્રા ભગવાને શેના ગુણ બતાવ્યા? તમોગુણ ના બતાવ્યા. તો આવી રીતે આપણે આળસ અને નિંદ્રામાં જીવતા હોય તો તમોગુણ છે. અને આપણે સજાગ થઈ જઈએ કે ના ભાઈ આ જ્ઞાનમાં મારે આગળ વધવું છે અને આપણે ઉઠી જઈએ અને એમાં જોડાઈ જઈએ તો આપણે સત્વગુણમાં પ્રભાવિત છે. આ તો એક નાનકડો દાખલો હતો, પણ આવી રીતે તમે બધામાં ટેસ્ટ રૂપે આને એપ્લાય કરી શકો છો કે ભાઈ આપણે વધારે આખો 24 કલાકનો સમય આપણો શેમાં જાય છે, આપણે શું વિચાર્યું, કેવા કાર્યો કર્યા, કેવી આપણી મનસ્થિતિ હતી, કેવી આપણે લોકો બીજા સાથે વર્તન કર્યું, એ વધારે સત્વગુણી હતું, રજોગુણી હતું કે તમોગુણી હતી? તો એ પ્રમાણે આપણે આપણા ગુણોને પણ આપણે પારખી શકીએ છીએ. એવી જ રીતે ભગવાન હવે આપણને રજોગુણની પણ ટેસ્ટ આપે છે. તો કે છે હે ભરતશ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારે થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ. એટલે કે માની લો આપણી પાસે એક ગાડી છે પણ બીજાએ આપણી કોઈ બ્રાન્ડેડ બીજી ગાડી લીધી, આપણને તરત ઈચ્છા થાય કે ચાલો હવે તો આ ગાડી જૂની થઈ ગઈ છે, નવી લઈ લઈએ. આપણી પાસે એક મોબાઈલથી કામ ચાલે છે અને બીજો કોઈ આવીને આપણને કહે, અરે આ મોબાઈલ તો તારો બહુ જૂનો થઈ ગયો છે, હમણાં નવું મોડલ નીકળ્યું છે, લઈ લે ને, આ તારા હાથમાં સોંપતો બી નથી આ મોબાઈલ, હવે તારે તો આ બદલવો જ જોઈએ. એટલે કે આપણે એમાં તરફથી પણ આકર્ષિત થઈએ, લોભામણી આપણને ઓફર આવે. એટલે કે આવી રીતે જ્યારે આપણી આસક્તિ વધે છે બધી ચીજોમાં, આપણે એમ ત્યારે વિચારવું જોઈએ કે ના ભાઈ અત્યારે મારી પાસે જે ગાડી છે મારા માટે અત્યારે બરાબર છે, મારી બીજી ગાડીની જરૂર નથી, આ મોબાઈલ ચાલે છે મારો, શું કામે મારે બીજો મોબાઈલ લેવો જોઈએ? તો આપણે સમજી શકીએ કે ભાઈ આપણે રજોગુણમાં નથી પણ આપણે સત્વગુણમાં જીવીએ છીએ. પણ આવી રીતે તરત આપણે ઈર્ષા પણ કેળવીએ અને કોઈ આપણને આવીને લોભામણી ઓફર આપે, એના તરફ લલચાઈએ બી, તો આપણી આસક્તિ વધેલી છે. એટલે કે થઈ ગઈ આપણી ટેસ્ટિંગ, આપણે રજોગુણ વધારે છે આપણા ઉપર. સકામ કર્મ હવે એ મેળવવા માટે હવે નવી ગાડી, ચાલો ઘરમાં બી ચર્ચા થઈ, બધાએ કીધું કે હા ના ના લેવી જોઈએ, તમારે તો લેવી જ જોઈએ નવી ગાડી. હવે ભાઈ એના માટે ઈએમઆઈ વધારે આવશે, બધું થશે, અત્યારે બજેટમાં નથી, તો ફરી પાછું આપણે ઓર વધારે મહેનત કરીએ, ઓવર ટાઈમ કરીએ, કંઈક આડું કંઈક કરીએ. આ બધા સકામ કર્મોથી આપણે બંધાઈ ગયા. ગહન ઉદ્યમ કરીએ એટલે કે પાછું આપણે કોઈ બીજી એક્ટિવિટી ગોતીએ કે જ્યાંથી બીજા પૈસા ઉભા આપણે કરી શકીએ. અનિયંત્રિત ઈચ્છા, હવે ગાડી તો નવી લઈ લીધી, હવે ઘણા લોકો પછી આપણને આવીને કહે કે ભાઈ હવે તમે જે ગાડી લીધી તમારા ઘરના પ્રમાણે તમારે ફર્નિચર બદલવું પડે, તમારું ફર્નિચર આ બધું હવે જૂનું થઈ ગયું છે. આપણી નવી ગાડી જોવા માની લોકો આવ્યા હોય, હા 12માં તો તમારી મર્સિડીઝ ગાડી છે,
પણ તમારું અંદરમાં ફર્નિચર તો ખટારા જેવું છે. આ ફર્નિચર તમારા ઘરને સોંપતું નથી. હવે 12માં મર્સિડીઝ છે તો અંદર ફર્નિચર તમારે સારું એવું હોવું જોઈએ. પાછી અનિયંત્રિત ઈચ્છા, પાછું એના માટે ખર્ચો કરો. એટલે કે આવી રીતે લાલસા અને લક્ષણો અલગ રીતે પ્રગટ થાય છે. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે આના સંદર્ભમાં કે ભઈ આ આપણા રજોગુણ છે. આપણે દેટ મીન્સ કે આપણે રજોગુણથી અત્યારે વધારે પ્રભાવિત થયેલા છે. જેમ આપણે માની લો કોઈ માણસ બીમાર પડે અને ડોક્ટર પાસે જાય તો ડોક્ટર એને 2-4 દિવસનો ડોઝ આપે અને પછી કહે કે ભાઈ ઠીક છે, તમે આ લ્યો હમણાં દવા, થઈ જાય તો ઠીક છે, સારું બરાબર છે, નહીં તો પછી તમારે બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ, એક્સરે, સોનોગ્રાફી બધું કરાવવું પડશે. તો અહીંયા પણ ભગવાન આપણને એવી રીતે બધી આપણે કયા ગુણોમાં જીવીએ છીએ ને એવી પ્રકારની આપણને ટેસ્ટ આપે છે. અહીંયા આપણે કહી શકીએ કે આપણા માટે આ બધું બ્લડ ટેસ્ટ છે, યુરિન ટેસ્ટ છે, એક્સરે છે, સોનોગ્રાફી છે કે ભાઈ આપણે જે ગુણમાં પ્રભાવિત થયેલા છીએ એ કેવી રીતે આપણે એનો આપણે કહે ને કે બંધાયેલા છે. જી કે ત્યાં પ્રભુજી શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હું શરૂઆતમાં કેવું છે જે અમારી થોડી મીન્સ આર્થિક પરિસ્થિતિ થોડી એવી નબળી જ હતી પહેલાથી, બરોબર ને? ત્યારે હું થોડું એન્જિનિયરિંગ કર્યું અને પછી નોકરી લાગ્યો ને બધું થોડું એમ કરવા માટે. એટલે હવે લોકો આઈને કેવું કે હવે યાર તું એન્જિનિયર થઈ ગયો ને એટલે 4 વ્હીલર લઈ દેવાનું, ગાડી લાવી દેવાની. મેં કીધું ના ના, હજુ મેં કીધું મારે જયારે જરૂર પડશે ને ત્યારે લાવીશ. મેં કીધું 4 વ્હીલર, બરોબર? અત્યારે મારો છકડો બરાબર છે તો બસમાં બેસી જાઉં, ચાલતો જાઉં, બરોબર? એટલું પ્રભુજી એટલું બધું પેલું કરે. પણ મેં કીધું મારે હજુ મેં કીધું બહુ બધું દેવું છે, લોકોને આપવાના છે પૈસા. અને મેં કીધું જો હું જ મેં કીધું ગાડીઓ લઈને ફરીશ અને લોકોના જે બાકીના પૈસા ના આપીશ તે કેવી રીતે ચાલશે? તો મારે આ બધું પહેલું પૂરું કરું. પ્રભુજી એટલું બધું તમને કહું ને, ચારે બાજુ એવું આવે, બોલો, હે ને? કે આપણને કે સ્ટેટસ વધી ગયું, આ છે તે છે, બરોબર ને? પણ આપણે કેવું છે, ના ફસાઈએ ને તો જ પ્રભુજી મજા છે, નહીં તો બાકી આપણને ઊંધા પાડી દે લોકો. હરે કૃષ્ણ. સાચી વાત છે, એકદમ સાચી વાત છે પ્રભુજી. આ તો તમે એન્જિનિયર નો દાખલો આપ્યો. મને તો આમ કહું ને કે આવા ઘણા ડોક્ટર લોકોનો પણ એવો એક્ઝામ્પલ છે આપણે કે બિચારા સાધારણ ફેમિલીમાંથી હોય, ઘણી મહેનત કરીને પોતે MBBS ની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય, પોતાની આપણે સરસ મજાનું કોઈ દવાખાનું કે પોતે ખોલે તમારે, પણ બાકી આજુબાજુમાં જે બધા ડોક્ટર હોય બધા ગાડીમાં ને એમાં ફરતા હોય તમારે, અને આ બિચારો કેટલું આમ સાદું જીવન જીવતો હોય ને, તો ઘણી વાર તો છે ને આપણે કહી શકીએ ને કે ભાઈ એનું જોઈને પણ છે ને કે ના ભાઈ આ ડોક્ટર પાસે તો કઈ વધારે લાગતું નથી, આની પાસે જવાય નહીં તમારે. પણ જે પેશન્ટ એની પાસે ગયેલા હોય અને એની જેને દવા લીધેલી હોય ને એને ખબર હોય છે તમારે કે ભાઈ આ ડોક્ટર કેટલો સાચો છે તમારે. અને બીજા જે ડોક્ટર છે આપણે કહી શકીએ એની સરખામણીમાં આપણને કેટલી સારી સલાહ આપે છે, કેરી સાચી જવા આપે છે આપણને. એટલે કે કહેવાનો મતલબ એ છે કે ભાઈ આજુબાજુ તમે જોવો ને તો તમારે એવા ઘણી બધી લોભામણી ઓફર આવે, તમારે ઘણા બધા એવા એટ્રેક્શન આવે, ઘણા બધા લોકો તમને આવીને તમારી ટીકા પણ કરે, તમારી નિંદા પણ કરે, તમને ઇનડાયરેક્ટલી 2 વાતો સંભળાવે બી. તો આ બધી ચીજો થવાની છે. આ ત્રિગુણી માયા જ છે આમ જોવા જાવ ને તો. શું કહો છો કીર્તિદાન પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુજી. એટલે પછી હું છે ને તો નોકરી બી કરતો હતો અને ઘરે આ ખેતીનું કામ બી બધું કરું, બરોબર? એટલે જાતે જ કામમાં લાગ્યો, બરોબર? તો મને શું કે હવે યાર આ બધું ખેતીનું કામ તો આ બધું મજૂર કરે છે, એવું કે, બરોબર ને? કે આ બધું આપણાથી આ બધું કોમ ના થાય, કે બરોબર? પણ હું એમને એવું કહું કે જો એકચ્યુઅલી હું જે એન્જિનિયર છું કે સાહેબ છું, બરોબર, એ ઓફિસ પૂરતો છું, બરોબર ને? તો અહીં તો તમારા માટે તમે કીર્તિ કહો કે બીજા નામથી બનાવો એ છું, બરોબર? હું તો તમારા માટે તમારા સેવક જેવો છું, બરોબર? તો અહીં તો થોડી મારી ડિગ્રી લાગુ પડે, બરોબર? અહીં તો મારે હું આ ખેડૂત તરીકે, ખેડૂતના દીકરા તરીકે મારે એ જ એપ્લાય થાય. તો મેં કીધું એ બધું ઓફિસ પૂરતું મર્યાદિત છે, બરોબર? એટલે અહીં હાવી નહીં થવા દેવાનું. પ્રભુજી સમજાવે. બરાબર છે, સાચી વાત છે. એનીવે આ બધું થોડુંક આપણે જયારે આ બધું જ્ઞાન કેળવે ત્યારે જ આ બધી આપણને સમજણ કહેવાય. બાકી અત્યારના કલયુગમાં તો તમે જોવા જાવ ને તો આજુબાજુ આપણને આવા લોકો જ મળવાના છે બધા તમારે. હવે ભગવાન એવી રીતે આપણને તમોગુણની પણ ટેસ્ટ આપે છે. એટલે કે હે કુરુપુત્ર, જયારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, અંધકાર એટલે કે બી અજ્ઞાન, અને જડતા એટલે કે મેં કીધું એટલે થવું જોઈએ, મેં આમ કીધું તે આમ કેમ કર્યું, મેં કીધું તે આવી રીતે આમ કેમ ન કર્યું, આ બધા ઉન્માદ એટલે કે ભાઈ કન્ટિન્યુઅસલી કોઈ પણ કામમાં ઢીલ કરવી આપણે, અને મોહ વ્યક્ત થાય છે. એટલે કે આ બધા ગુણો આપણે એક જાતના કહી શકીએ, એક જાત અસુરી ગુણો પણ છે. આપણે જયારે આપણે 16મો અધ્યાય લેશું ને ત્યારે પણ આપણને આના સંદર્ભમાં થોડું ઘણું આપણને ભગવાન સમજાવે છે. આ તમે ત્યારે કમ્પેર કરજો કે આ બધા અસુર ગુણોની સાથે જ આપણે મળી શકે છે આપણે. તો આવી રીતે ભગવાન તમોગુણની પણ ટેસ્ટ આપે છે. હવે ભગવાન આપણને આ શ્લોકમાં સમજાવે છે કે ભાઈ મરતી વખતે આપણા ઉપર જે ગુણોનો પ્રભાવ વધારે રહેલો હોય એ પ્રમાણે આપણી આગલી ગતિ જે છે નિર્ધારિત થાય છે, અથવા તો આપણું ભવિષ્ય શું છે એ અહીંયા ભગવાન આપણને બતાવે છે. તો 18મા શ્લોકમાં કહે છે કે સતોગુણી મનુષ્ય ક્રમશ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. એટલે કે જો એક સાથે રાતોરાત પ્રગતિ થવી જરૂરી નથી.
મનુષ્ય જીવન મળ્યો છે, આપણે જેનો સદુપયોગ આપણે કરવાનો છે, આપણે આપણા હિસાબે પૂરા પ્રયાસ કરી લેવાના અને ભગવાન ઉપર છોડી દેવાનું. પણ જે લોકો માની લો આવી રીતે આ સત્વગુણમાં આગળ વધે છે, તો એના સંદર્ભમાં ભગવાન શું કહે છે? ક્રમશ, એટલે કે આસ્તે આસ્તે ઉચ્ચતર લોકમાં જાય છે. એટલે કે હોઈ શકે થોડું ઘણું જે આપણે જ્ઞાન આપણને મોડેથી મળીએ, આપણને મોડેથી બધું જ્ઞાન પ્રાપ્ત થાય, તો એ પ્રમાણે આપણી જેમાં પ્રગતિ છે આપણી થોડી ઘણી આપણે વિલંબથી થાય, અથવા તો આસ્તે પ્રગતિ થાય, તો પણ થોડી ઘણી જે કાંઈ પણ પ્રગતિ કરી હોય તો ક્યારેય નાશ નથી પામવાની. હોઈ શકે આ મનુષ્ય જીવન પછી આપણને આગલો ઓર કોઈક એવા સારા પરિવારમાં કે એમાં જન્મ મળે, જેમ ભગવાન આપણને 6ઠ્ઠા અધ્યાયનો 41 અને 42 શ્લોકમાં બતાવ્યું હતું કે આપણી આગલી ગતિ ક્યાં થાય છે. કારણ કે આમાં થોડી પ્રગતિ જે આપણે કરશું એ ક્યારેય નષ્ટ નથી થવાની. ભગવાનના ભક્તોનો કદી વિનાશ થતો નથી. એટલે કે આસ્તે આસ્તે આમાં આપણે પ્રગતિ જે છે એ નિશ્ચિત છે. આપણે ફરીથી આપણે આગલા જન્મમાં પહેલેથી શરૂઆત નથી કરવાની. આપણે પછી કે છે રજોગુણી માણસો પૃથ્વીલોકમાં રહે છે. પૃથ્વીલોક એટલે કે આ મૃત્યુલોક. આમાં પણ હોઈ શકે કે ભાઈ એને એવી ઈચ્છાઓ દ્વારા એ જે ગુણોના પ્રભાવિત થયેલે મરણ પામે, ત્યારે એને એવું શરીર મળે, જેમ કે મારી લો કોઈ મનુષ્યની ઈચ્છા હોય કે ભાઈ મારી તો આ ઈચ્છા બાકી રહી ગઈ, મારે તો આ વિદેશમાં ફરવું હતું, આમાં જાવું હતું, અહીંયામાં જાવું હતું, તો ભગવાન એને એવી યોનિમાં નાખે છે કે જ્યાં આખો દિવસ ફરવાનું જ થાય તમારે. પછી એમાં પણ એને સુખ તો મળવાનું જ નથી. એટલે કે ટૂંકમાં ભગવાન અહીંયા એ કહે છે કે પૃથ્વી લોકમાં મતલબનો એમ નથી કે ભાઈ જરૂરી નથી કે 100% મનુષ્ય જીવન જ મળશે. કારણ કે આ પૃથ્વી લોકમાં 84 લાખ ટાઈપના અલગ અલગ બધા જીવો છે. હવે એને માની લો ઉડવું હતું, તો એને ભગવાન પક્ષીનું શરીર પણ આપી શકે કે હાલે તારે બહુ ઉડવાનો શોખ હતો ને, તારે દેશ વિદેશ ફરવાનો શોખ હતો ને, હાલે તારે પક્ષીનું શરીર આપી દો, ઉડે રાખ. એટલે કે જરૂરી નથી કે ભાઈ રજોગુણમાં આપણે રાજ્ય મૃત્યુ પામીએ તો પૃથ્વી લોકનો મતલબ એટલે આપણને મનુષ્ય મળવાનો છે. હોઈ શકે નીચલી યોની પણ આપણને મળે. અને જે ઘૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. એટલે કે આની તો રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે. પણ ક્યાં છે ને રિટર્ન ટિકિટ? તો કે નરક લોકમાં. એટલે કે જે આવી રીતે તમોગુણના પ્રભાવ હેઠળ પોતાનું જીવન જીવે છે, એવા કાર્યો કરે છે, એવું કોઈને બીજાને કહે ને કે ભાઈ હાનિ અને નુકસાન પહોંચાડવા વાળા કાર્યો કરે છે, તો ડેફિનેટલી એની ગતિ ઉચ્ચતર લોકમાં બી નથી, આ મૃત્યુ લોકમાં બી નથી, પણ એની ગતિ તો નરક લોકમાં જ છે. તો આવી રીતે ભગવાન ત્રણેય ગુણના પ્રભાવ હેઠળ આપણી આગલી ગતિ અથવા આપણું આગલું ભવિષ્ય આપણને બતાવે છે. હવે અર્જુનનો પ્રશ્ન આવે છે. તો 21મા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે કે હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય 3 ગુણોથી પર થયેલો છે અથવા તો ગુણાતીત થયેલો છે અથવા તો ત્રણેય ગુણોને ઓળંગી લીધેલા છે, તેને કયા લક્ષણો વડે જાણી શકાય? એટલે કે એના કેરેક્ટરિસ્ટિક ફીચર શું હોય, તેનું આચરણ કેવું હોય, એટલે કે એની જીવનશૈલી કેવી હોય, અને એને કેવી રીતે આપણે ઓળખી શકીએ, પારખી શકીએ, અને એના પોતાના જીવનના સંદર્ભમાં કેવી રીતે એના લક્ષણો દ્વારા પોતે જીવતો હોય. અને એક બીજો મહત્વનો પ્રશ્ન એ પૂછે છે કે તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે. તો આમ જોવા જઈએ તો આ બંને પ્રશ્નો અર્જુનના જેટલા મહત્વના છે, આપણા માટે પણ બહુ જ મહત્વના છે. અને આમ જોઈએ તો આપણા વતી અર્જુન આ પ્રશ્ન પૂછે છે. અને એમાં પણ આજે છેલ્લો પ્રશ્ન જે છે, બીજો પ્રશ્ન કે ભાઈ આ પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે, એ આપણા માટે બહુ મહત્વનું છે. કારણ કે આ બધું રીતે જાણી ગયા પછી આપણે કે ભાઈ આ ત્રિગુણી માયાથી આપણે બધા બંધાયેલા છીએ. હવે આમાંથી છૂટવું તો જરૂરી છે જ. છૂટશું તો જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકશું. એટલે ભાઈ ભગવાન આપણને પેલા લક્ષણો બતાવે છે. તો 22, 23, 24, 25 4 શ્લોકમાં ભગવાન આના લક્ષણો બતાવે છે. કોના લક્ષણો? તો કે જે ગુણાતીત થયેલો હોય છે. તેના સંદર્ભમાં કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ એટલે કે ફરીથી જ્ઞાન, આપણે આસક્તિ એટલે કે ભાઈ આપણે આ ભૌતિક દુનિયામાં ઇન્દ્રિયોના વિષયો પ્રતિ જે આપણે કહીને કે ભાઈ આકર્ષિત થઈએ છીએ, અથવા તો જેમાં આપણે કહીને બહુ રુચિ બંધાઈ જાય છે, એ એક જાતની આસક્તિ આપણે, અને મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી. એટલે કે માની લો કોઈ માણસને સારી રીતે આવી રીતે જ્ઞાન પ્રાપ્ત થઈ જાય, આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થઈ જાય, ઇન્દ્રિયોના વિષય ઉપર પોતે કાબુ મેળવી લે, સંયમ મેળવી લે, એનો બધા ભૌતિક દુનિયા ઉપરથી મોહ પણ આપણે કહી શકીએ કે ભાઈ ઓછો થઈ ગયો, તો એના સંદર્ભમાં ભગવાન કહે છે કે ઉપસ્થિત હોય ત્યારે, એટલે કે આનાથી વિપરીત પરિસ્થિતિ હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી. એનાથી ઉલટું શું કે ભાઈ માની લો માણસ અજ્ઞાન છે, અત્યારે બહુ જ પોતે રજોગુણમાં અથવા તો બહુ જ અતૃપ્ત ઈચ્છાઓ છે એના મનમાં, અસંખ્ય રીતે આપણે કહી શકીએ કે અલગ અલગ એની બધી મોહ માયામાં પોતે ઝાડમાં બંધાયેલો છે. એટલે કે અત્યારે એની આવી સ્થિતિ છે, તો ત્યારે તેની ઘૃણા કરતો નથી, અને તે ન હોય ત્યારે તેની આકાંક્ષા પણ રાખતો નથી. શું કામે? તો કે જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓની પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે, અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને.
તટસ્થ તથા ગુણાતીત રહે છે. હવે અહીંયા સુધી જે ભગવાને બતાવ્યું ને, આપણે આના સંદર્ભમાં આપણે થોડુંક એક્ઝામ્પલ દ્વારા આપણે સમજી લઈએ તો આપણને બહુ ઈઝી થઈ જશે કદાચ. જેમ કે માની લો આપણે પ્રકાશ, એટલે કે આને સંદર્ભ આપણે જાણી તો ગયા જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન અને આત્મજ્ઞાન, પણ આપણે સમજવા માટે આને દાખલા રૂપે લઈએ કે માની લો સૂર્યનો પ્રકાશ આપણે, ઠીક છે. હવે આ શક્તિને આપણે માની લો કમ્પેર કરીએ આપણે વરસાદની સાથે, અને માની લો મોહને આપણે કમ્પેર કરીએ પવનની સાથે. હવે માની લો સૂર્યના પ્રકાશ ઉપર, વરસાદ ઉપર અને આ પવન ઉપર આપણો કોઈ કાબુ છે? આ ત્રણમાંથી કોઈ ચીજ ઉપર શું કહો છો? તમે ના. અત્યારે ગરમી બહુ પડે છે, તમે વિચારી શકો કે ભાઈ સૂરજ શું કામ આટલો બધો તપે છે? આનો તો આટલો બધો તાપ ન હોવો જોઈએ, 40-45 ડિગ્રી છે, આને તો ઓછી હોવી જોઈએ. માની લો તમને લાગે કે આખો દિવસ બહુ ગરમી પડી, આજે સાંજના વરસાદ આવવો જ જોઈએ, તમે લાવી શકશો વરસાદ? તમને એમ લાગે સરસ મજાનો જો ઠંડો પવન વાતો હોય તો કેટલું ગમે આપણને, એના ઉપર તમારા ઉપર કોઈ કંટ્રોલ છે? આ ત્રણ ચીજ ઉપર તમે કહો મને, શું કહો છો બધા? કોઈ જાતનો કોઈ આપણા એના ઉપર કંટ્રોલ નથી. આ ત્રણ ચીજો જેમ આપણે જોઈ લઈએ કે ભાઈ આ તો પ્રકૃતિના ઉપર જ છે, ભગવાન ઉપર જ છે. તો જે માણસ ગુણાતીત હોય ને એની અવસ્થા આવી જોઈએ તમારે. એ શું સમજે કે ભાઈ માની લો આ ત્રણ ચીજ, પ્રકાશ, આસક્તિ અને મોહ ક્યારેક ઉત્પન્ન થાય છે. આપણા મનમાં અલગ અલગ ઈચ્છાઓ તો જાગવાની જ છે ને, એના ઉપર તો આપણે કાબુ નથી રાખવાને શકવાના, અને મનને નિયંત્રણ રાખી શકીએ છીએ, પણ મનમાં જે ઈચ્છાઓ જાગે છે, જેમ સાગરમાં મોજા ઉઠતા હોય, મોજા ઉપર તમે કાબુ રાખી શકો? ન રાખી શકો. પણ એ સાગરમાં જે મોજા ઉઠે, ઉછળીને ફરીથી પાછા સાગરમાં સમાઈ જાય, તો એવી રીતે તમે એ તો કરી શકો છો ને કે ભાઈ મનમાં જે ઈચ્છાઓ જાગી, કોઈ કે આપણને કીધું કે આમ કરો, જે પ્રમાણે કીર્તિમાં પ્રભુજીએ વર્ણવ્યું આપણને, તેણે કેવી રીતે એના ઉપર પોતે સંયમ રાખ્યો, કેવી રીતે પોતાના ઉપર કાબુ રાખ્યો. એટલે કે એ જે બધી ઈચ્છાઓ હતા સામેવાળા તરફથી, જે બધા આપણને વાવાઝોડાના રૂપમાં જે બધા શબ્દો આવતા હતા, કેવી રીતે પોતે અંદર સમાવી દીધા. જેમ સાગરના મોજા સાગરમાંથી જ ઉઠ્યા અને સાગરમાં સમાઈ ગયા, એવી રીતે. તો આ જે ત્રણ ચીજ જે છે જેના ઉપર આપણો કોઈ કાબુ નથી, વરસાદ ઉપર કાબુ નથી, પ્રકાશ ઉપર કોઈ કાબુ નથી, સૂર્યના પ્રકાશ ઉપર, અને આપણે પવન ઉપર પણ કાબુ નથી. તો એ જયારે માની લે આપણને હોય, અત્યારે બહુ તડકો તપતો હોય, એ જેવી ભગવાનની ઈચ્છા. એટલે કે શું કે છે, આ જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે. કારણ કે આ જે ત્રણ ચીજ જે આપણે વર્ણવી દાખલાના રૂપમાં, વરસાદ, પ્રકાશ અને પવન, એ ભૌતિક પ્રકૃતિમાંથી જ ઉદ્ભવેલું છે ને, અને એ પણ તો ભગવાનની એક શક્તિ જ છે ને, એના ઉપર આપણો તો કોઈ કાબુ નથી. એટલે કે એ જયારે ઉભા થાય છે, આપણા ફેવરેબલમાં હોય છે, ત્યારે આપણને બહુ ગમતા હોય, ત્યારે પણ પોતે આપણે કહીને બહુ ઉત્સાહિત નથી થવાનું, અને જયારે આપણે પ્રતિકૂળ ઉલટી રીતે હોય ત્યારે પણ આપણે એનાથી વિચલિત નથી થવાનું. આ કોની નિશાની છે? તો કે જેણે આ ત્રિગુણી માયાને પાર કરેલી છે. બાકી જેણે ત્રિગુણી માયાને પાર નથી કરેલી, એ તો કે ઓહો કેટલી ગરમી પડે છે, આ વખતે તો બહુ ભયંકર ગરમી પડી. અરે ભાઈ, ગરમી પડી તો તને કેરી ખાવા મળી, ગરમી ન પડે તને કેરી બી ક્યાંથી ખાવા મળે? ગરમી પડશે તો પછી વરસાદ આવવાનો છે તારે. એટલે કે બધું ઓટોમેટિકલી ઋતુઓ જેમ આવ જાવ કરે છે, આ બધું પણ જે પ્રકૃતિના ત્રણ ગુણો જે છે, એવી રીતે એનો પ્રભાવ આવતો જાતો રહે છે. આપણે એનાથી વિચલિત થવાનું નથી. એટલે કે છે તટસ્થ તથા ગુણાતીત રહે છે. જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે. આ પણ હવે તમે જુઓ તો શેમાંથી આવેલું છે કે ભાઈ જેમ અહીંયા કીધું ને કે તટસ્થ તથા ગુણાતીત રહે છે, તો એ કેવી રીતે તટસ્થ અને ગુણાતીત રહી શકે? જ્યારે પોતે પોતાની અંદર અથવા પોતે પોતાની આત્માની સાથે જોડાયેલો હોય ત્યારે. અને સુખ અને દુઃખમાં સમાન રીતે રહે છે. એટલે કે ભાઈ જ્યારે આવી બધી પરિસ્થિતિઓ સર્જાય છે ત્યારે પણ અવિચલિત નથી થતો, તો પછી આવી રીતે સુખ અને દુઃખ આવે છે ત્યારે પણ શું સમજાય છે? જેમ ભગવાને કીધું ને, થોડું ઘણું સહન કરવું જ પડશે. આની પણ ઋતુ આવે છે ને જાય છે, એ પ્રમાણે બદલાતું રહેશે. એટલે કે આ સુખ અને દુઃખ પણ આવજાવ થાય છે. એટલે કે એમાં પણ પોતે બહુ હર્ષિત બી નથી થતો અને બહુ અથવા તો દુઃખિત બી નથી થતો. જે માટીનો ઢગલો પથ્થર તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જુએ છે. આનો મતલબ શું કે ભાઈ આમ જોવો તો સોનાની ઢગલી જે છે આપણને પણ શેમાંથી? પૃથ્વીમાંથી જ આવેલી છે. માટીનો ઢગલો પણ પૃથ્વીમાંથી જ આવેલો છે. પથ્થર અને કાંકરા પણ પૃથ્વીમાંથી જ આવેલા છે. અને આ પૃથ્વી કોની શક્તિ છે? ભગવાનની આપણે શક્તિ છે, ભગવાનની નિકુષ્ટ શક્તિ છે, જે ભગવાન આપણને 7મા અધ્યાયમાં બતાવ્યું. એટલે કે એને આમાં કોઈ એ જે ભૌતિક વેલ્યુને કાઉન્ટ નથી કરતો કે ભાઈ સોનાની બહુ વેલ્યુ વધારે છે તો એ બહુ સારું છે, અને માટીના ઢગલાની કોઈ વેલ્યુ નથી તો એ બેકાર અથવા નકામું છે. એ બધામાં ભગવાનની શક્તિ જોવે છે, ભગવાનને તત્વ તરીકે જોવે છે.
એટલા માટે કહે છે કે એની સમાન દ્રષ્ટિ જુએ છે. એની જોવાની દ્રષ્ટિ આવી આધ્યાત્મિક દ્રષ્ટિ છે. આપણે એ ભૌતિક દુનિયાની આપણે તુલના અથવા એની મૂલ્યને કોઈ ગણકારતો નથી અથવા એને મહત્વ નથી આપતો. જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન છે. હવે જેમ કે સુખ અને દુઃખમાં સમાન હોય છે, તો એ જ પ્રમાણે ફેવરેબલ અને અનફેવરેબલ સિચ્યુએશન અને સર્કમસ્ટાન્સીસમાં પણ પોતે સમાન રહે છે. અને જે ધીર છે અને પ્રશંસા તથા બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે. હવે એને ખબર છે કે ભાઈ માન અને અપમાન શું. આપણે આજે કોઈ આપણને ભૌતિક દુનિયાનું થોડું ઘણું માન કરી બી દે, આપણને બહુ ચડાના ઝાડમાં ચડાવી બી દે, સારો એવો હોદ્દો આપી દે, બધું આપી દે, શું છે? ટેમ્પરરી છે ને. આપણી સાથે કઈ થોડી ને ખુરશી, હોદ્દો, આપણું બધું ડેઝિગ્નેશન બધું આવવાનું છે? કાંઈ નથી આવવાનું. કોઈ આપણા વખાણ કરી લે તો પણ શું ફાયદો આપણને? કોઈ આપણું અપમાન બી કરે તો પણ શું છે? આમ જોવા જાવ તો આપણે દિવ્ય અવસ્થામાં જ્યારે હોઈએ ત્યારે આપણને આવું કોઈ માન અપમાન છે ને કઈ મહત્વનું લાગે જ નહીં, આમ જોવા જાવ તો. એટલે કે જે ગુણાતીત અવસ્થામાં હોય છે એને આ માન અપમાન અથવા તો પ્રશંસા અથવા તો એની નિંદા એના પ્રત્યે પોતે કઈ લક્ષ્ય કરતો જ નથી આપણે. અને જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર રાખે છે, એટલે કે પોતાના માટે તો કોઈ શત્રુ વ્યવહાર અથવા મિત્ર હોતું જ નથી, પણ સામેવાળો વ્યક્તિ આજે ભગવાનના ગુણાતીત અથવા તો જે ભગવાનની દિવ્ય ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે એને શત્રુ અને મિત્ર માનતો હોય તો એ પણ શું છે? બધા પ્રત્યે સંભાવ રાખે છે. ક્યારેક એને કોઈક એવો વર્તાવ કરવાનો વારો આવે તો એમ નથી વિચારતો કે ભાઈ સામેવાળો તો મને શત્રુ સમજે છે ને, મારે હવે બદલો લેવો જોઈએ, મારે હવે આવી રીતે એની સાથે વર્તન કરવું જોઈએ. એ એવું નથી વિચારતો. એ તો શું ભાઈ ન્યુટ્રલ ભાવે એને જે હોય સાચી અને સ્થિતિ અને પરિસ્થિતિ હોય એ પ્રમાણે પોતાનું બિહેવિયર કરે છે. એ એમ નથી જોતો કે ભાઈ સામેવાળો મને શત્રુ માને છે કે સામેવાળો મને મિત્ર માને છે, મારે આને ફેવર કરવી જોઈએ કે મારે આને ફેવર ન કરવી જોઈએ, એ કાંઈ નથી વિચારતો. પોતે ન્યુટ્રલ ભાવમાં પોતે બિહેવિયર અથવા વર્તન કરે છે. અને જેણે સર્વ દુન્યય કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે. એટલે કે શું છે? દુનિયાની કાર્યનો પરિત્યાગ કરવાનો મતલબ અહીંયા આપણે એમ નથી સમજવાનું કે ભાઈ બધા કર્મ છોડી દીધા છે, પણ શું છે? મનમાં કોઈ એવી આસક્તિથી અથવા તો કોઈ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અથવા તો પોતાના શરીર સુખ માટે અથવા તો કઈક ઈચ્છા અથવા ફળ પ્રાપ્તિ માટે કર્મ નથી કરતો. એ કર્મ કેવી રીતે કરે છે? નિષ્કામ ભાવે કર્મ કરે છે. એટલે કે કર્મમાં અકર્મ કરે છે. અને એવી રીતે આપણે અહીંયા ભગવાન કહે છે કે કાર્યોનો પરિત્યાગ કરેલો હોય છે, કારણ કે એને કર્મના ફળનો પરિત્યાગ કરેલો હોય છે, કર્મનો ત્યાગ નથી કરેલો હતો. તો આ રીતે ભગવાન અલગ અલગ આપણને ગુણો બતાવે છે ગુણાતીત અવસ્થાના. તો આવા ભગવાન કહે છે કે આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ અથવા તો ગુણાતીત માનવો જોઈએ, અથવા તો એને ત્રિગુણી માયાને ઓળંગી દીધેલી છે. હવે જે અર્જુનનો બીજો પ્રશ્ન હતો કે આ ત્રિગુણી માયાને ઓળંગવી કેવી રીતે, તેના સંદર્ભમાં ભગવાન પછી આપણને 26મા શ્લોકમાં જવાબ આપતા કહે છે કે જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચલ ભક્તિમાં પરોવાયેલો રહે છે, એટલે કે જે ભગવાનની શુદ્ધ ભક્તિમાં પરોવાયેલો છે, કન્ટિન્યુઅસલી ભગવાનનું નિરંતર ભગવાનનું સ્મરણ કરે છે, ચિંતન કરે છે, ભગવાનની સેવા કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનની અર્ચના કરે છે, ભગવાનની પૂજા કરે છે. આના સંદર્ભમાં જેમ ભગવાને આપણને 6 અધ્યાયના 47મા શ્લોકમાં બતાવ્યું હતું, અને એ ભગવાન અહીંયા ફરીથી આપણને કહે છે કે અવિચલ ભક્તિમાં પરોવાયેલા હોય છે. એટલે કે કમ વોટ મે, ગમે તે થાય, પોતે જે નિયમ લીધેલા હોય, પોતે જે સંકલ્પ લીધેલા હોય એને પોતે પાડવાની ડે ટુ ડે આપણે કહી શકીએ કે કોશિશ કરે છે, અને અથવા તો કહી શકીએ કે પળ પળે પોતે ભગવાનને બધી ચીજોમાં યાદ કરે છે. નાની નાની ચીજોમાં પણ ભગવાનનો આભાર માને છે, ભગવાનને થેન્ક્સ કહે છે, ભગવાનની કૃપા માને છે, અને પોતાને કોઈ સ્વામી નથી માનતો, પોતાને કોઈ કરતા નથી માનતો, પોતાને કોઈ ભોગતા નથી માનતો. આને કહેવાય આપણે અવિચલ અથવા તો શુદ્ધ ભક્તિ. તો એના માટે ભગવાન કહે છે કે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. એટલે એક રીતે જોવો તો અહીંયા ભગવાન આપણને બહુ સીધો, સાદો અને સરળ ઉપાય બતાવે છે કે જે આ ત્રિગુણી માયા ભગવાનની જે બહુ કઠિન, આપણે કહીએ ને કે બહુ આકરી આપણે પરીક્ષા લઈએ છીએ, અને ભગવાનની આ બહુ જ શક્તિશાળી શક્તિ છે આપણે, કારણ કે આ બધાને બાંધે છે. ઇવન દેવી દેવતાઓ પણ છે આ ત્રિગુણી માયાથી બંધાયેલા છે, જે ભગવાન આપણને 18મા અધ્યાયમાં પણ એ ચીજ આપણને સ્પષ્ટ કરે છે. તો આ રીતે આપણે જ્યારે ત્રિગુણી માયાને આટલી પ્રભાવશાળી છે, આટલી શક્તિશાળી છે, એનો સીધો સાદો સરળ ઉપાય ભગવાન આપણને એ બતાવે છે કે જે મારા શરણાગતે આવે છે અને જે મારી અવિચલ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે એ તરત જ ગુણોને પાર કરી જાય છે. કારણ કે આની ચાવી જે છે ને, આપણે જેમ કે કોઈ તાળું હોય, તાળુંને આપણે ખોલવા માટે ચાવી જોવે, ચાવી વગર આપણે તાળું ન ખોલી શકીએ. તો આની ચાવી શું છે? ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે. બીજા કોઈ પાસે આ ત્રિગુણી માયાને ઓળંગવાની ચાવી નથી આપણા માટે. તો એ ચાવી ભગવાન આપણને શું આપે છે કે ભાઈ મારા શરણે આવ, મારી ભક્તિ કર,
હું તરત મારી ત્રિગુણી માયાને હુકમ કરીશ કે ભાઈ મારા આ ભક્તને તારે હવે ટચ નથી કરવાનો, મારા આ ભક્તને તારે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ નથી, એટલે કે તરત ને તરત આપણે આવી રીતે ત્રિગુણી માયાને ઓળંગી શકીએ છીએ. અને આવી રીતે જયારે આપણે ત્રિગુણી માયાને ઓળંગી જઈએ છીએ તો ભગવાન કહે છે અને એ રીતે તે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. એટલે કે આપણે કહી શકીએ ઓલમોસ્ટ ભગવાનના આપણે ધામ સુધી પહોંચવાની તૈયારી આપણી પૂરેપૂરી થઈ જાય છે. આપણે આ રીતે આપણો અહીંયા 14મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આજે આપણે આના પછી બેક ટુ બેક ઓલો બ્રિજ ક્લાસ બી છે. આજે આપણે પ્રશ્નોત્તરી નહીં લઈએ.